MS Paint में આપણે કંઈક અલગ પ્રકારની કંઈક પેટર્ન તૈયાર કરીએ તો સૌથી પહેલા આપણે શેપ લેશું એ શેપનું નામ છે લાઇટિંગ એટલે કે વીજળી પડતી હોય એવો જે શેપ હોય એના વિશે આવી આવો શેપ આ શેપની હવે આપણે લઈ લેશું કોપી એટલે કે અહીં સિલેક્ટ કરી અને સાઈડમાં કંટ્રોલ કી દબાવી રાખીએ એટલે કોપી થઈ જાય રોટેટમાં જશું ફ્લિપમાં જશું અને ફ્લિપ વર્ટિકલ આપી દેશું વર્ટિકલ આપ્યા પછી આ શેપને આ શેપના ખૂણા સાથે આવી રીતે ભેગું કરી દેવાનું આટલું થઈ જાય પછી આ બંને શેપ લઈ લેવાના એની કોપી કરવાની કંટ્રોલ કી દબાવી રાખી ફ્લિપમાં જવાનું અને હોરિઝોન્ટલ આપી દેવાનું હોરિઝોન્ટલ આપ્યા પછી આ ચારેય શેપને આવી રીતે ભેગા કરી દેવાના ભેગા થઈ જાય પછી આ ચારે ચાર શેપની કોપી લેવાની કંટ્રોલ કી દબાવી રાખી અને બાજુમાં આવી રીતે હવે આ શેપની અંદર ગમતા કલર પૂરી દઈએ ફિલમાં જવાનું ગમતો કલર લઈ લેવાનો અને આવી તો આ પેટર્ન છે એ તૈયાર થઈ અથવા તો બ્લેક કલરની જગ્યાએ તમારે બીજો કોઈ કલર લેવો તો પણ તમે લઈ શકો છો થેન્ક યુ